હેલો ફ્રેન્ડ્સ, સ્માર્ટ કોમ્પ્યુટર એકેડેમીની આ ચેનલમાં આપનું સ્વાગત છે. ફરીવાર સી લેંગ્વેજનો એક નવો ટોપિક લઈને તમારી સામે આવ્યો છું અને ટોપિકનું નામ છે કોલ બાય વેલ્યુ એન્ડ કોલ બાય રેફરન્સ. ફ્રેન્ડ્સ, આ ટોપિક જ્યારે હું શીખતો ત્યારે મને થોડો ટફ લાગતો હતો, પણ આજે હું તમને સમજાય એ રીતે ગ્રાફિક્સનો ઉપયોગ કરી અને સમજાવીશ. ખાસ આ ટોપિકને સમજતા પહેલા બે ટોપિક સમજવા જરૂરી છે અને જે મેં આની પહેલાના વિડીયોની અંદર તમને સમજાવી ચૂક્યો છું. ક્યાં તો કે યુઝર ડિફાઇન્ડ ફંક્શન અને પોઇન્ટર. તો આ બે વિડીયોઝ ન જોયા હોય તો હું આની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપું છું. તો પહેલા આ વિડીયોને જોઈ લેશો, પછી જ આ વિડીયોને તમે જોશો તો તમને કોલ બાય રેફરન્સ અને કોલ બાય વેલ્યુ આ ટોપિક ક્લિયર કટ સમજાઈ જશે. તો ચાલો હવે આપણે શરૂ કરીએ કોલ બાય વેલ્યુ એન્ડ કોલ બાય રેફરન્સ ઇન સી લેંગ્વેજ. કોલ બાય વેલ્યુ અને કોલ બાય રેફરન્સની જ્યારે આપણે વાત કરીએ ત્યારે સૌપ્રથમ આપણે કોલ બાય વેલ્યુ વાળી વાતને સમજીએ. તો અહીંયા શબ્દ આપણે વાપર્યો છે કોલ. તો કોલ કોને કરીએ છીએ? તો અહીંયા આપણે એક ફંક્શનને કોલ કરીએ છીએ. કેવી રીતે? તો હવે આપણે સમજીએ કે અહીંયા મેં એક ફંક્શન લીધેલું છે ચેન્જ વેલ, અને આ ફંક્શનની અહીંયા મેં પ્રોટોટાઇપ લખી છે, એને આપણે સમજી લઈએ. તો અહીંયા આપણે બે આર્ગ્યુમેન્ટ એટલે કે બે પેરામીટર આપણે પાસ કર્યા છે, ઇન્ટીજર a અને ઇન્ટીજર b, અને ફંક્શનનું નામ છે ચેન્જ વેલ. તો હવે આ ફંક્શનનું બોડી આપણે બનાવીએ. તો બોડી છે અહીંયા નીચે આપણે બનાવેલું છે એ પ્રમાણે જોઈએ તો એમાં આપણે શું કર્યું છે કે ઉપરથી જે પેરામીટરની અંદર ઇન્ટીજર a આવ્યો, તો આ ઇન્ટીજર a ની અંદર આપણે 10 પ્લસ કરીને ફરીવાર એમાં જ આપણે આ વેલ્યુને સ્ટોર કરી દીધી. સેમ b છે એની અંદર આપણે 20 પ્લસ કરીને b ને વેલ્યુ સોંપી દીધી. તો આ ફંક્શન ચેન્જ વેલ છે a અને b ની વેલ્યુને ચેન્જ કરે છે. તો હવે આખો પ્રોગ્રામ આપણે સમજીએ. તો શરૂઆતની અંદર આપણે ચેન્જ વેલ્યુ નામનું ફંક્શન લીધું છે, એની પ્રોટોટાઇપ ડિક્લેર કરી છે, અહીંયા નીચે એનું બોડી ડિફાઇન કર્યું છે, અને આ જગ્યાએ મેઇન ફંક્શનની અંદર આપણે ચેન્જ વેલને કોલ કર્યું છે. તો હવે આપણે મેઇન ફંક્શનને સમજીએ. તો મેઇન ફંક્શનની અંદર આપણે બે વેરિયેબલ લીધા છે, x = 10 અને y = 20, અને આ x અને y ની કિંમતને આપણે પ્રિન્ટ કરી છે. તો ફ્રેન્ડ્સ, ત્યાં 10 અને 20 એવું પ્રિન્ટ થશે. આના પછી આપણે ચેન્જ વેલ્યુ નામના ફંક્શનને કોલ કર્યું છે, અને અહીંયા x અને y બંનેને આપણે ચેન્જ વેલને પેરામીટર તરીકે પાસ કર્યા છે. અહીંયાથી સમજવાનું શરૂ થાય છે. જ્યારે આપણે મેઇનની અંદર યુઝર ડિફાઇન ફંક્શનને કોલ કરીએ અને જે પેરામીટર આપણે આપીએ આ પેરામીટરને કહીશું એક્ચ્યુઅલ પેરામીટર્સ. તો અહીંયા x અને y છે એક્ચ્યુઅલ પેરામીટર્સ, અને જ્યારે આ એક્ચ્યુઅલ પેરામીટર્સની વેલ્યુ આપણે ચેન્જ વેલ ફંક્શનને કોલ કરશું ત્યારે એ ફંક્શન બોડીની અંદર જે આપણે પેરામીટરમાં જે વેરિયેબલ આપ્યા હશે એની અંદર એ વેલ્યુને ટ્રાન્સફર કરશે, કોપી કરશે. તો અહીંયા x ની વેલ્યુ a માં કોપી થશે, y ની વેલ્યુ b માં કોપી થશે, અને આ a અને b આ બંને વેરિયેબલને આપણે કહીશું ફોર્મલ પેરામીટર. તો આવી રીતે જ્યારે આપણે યુઝર ડિફાઇન ફંક્શન ચેન્જ વેલ કોલ કર્યું એ વખતે જે આપણે x અને y પેરામીટર તરીકે આપ્યા એને કહેશું એક્ચ્યુઅલ પેરામીટર, અને બોડીની અંદર જ્યારે એ વેલ્યુને ટ્રાન્સફર કરી બીજા વેરિયેબલમાં તો ત્યારે આ પેરામીટર a અને b ને કહેશું ફોર્મલ પેરામીટર. ફ્રેન્ડ્સ, હવેની સ્ક્રીનમાં આપણે એક્ચ્યુઅલ પેરામીટર્સ અને ફોર્મલ પેરામીટર્સને મેમરીના સેલના સ્વરૂપમાં જોઈએ. તો અહીંયા આપણે x અને y આ બંને વેરિયેબલનો મેમરી સેલ અહીંયા બતાવેલો છે. તો x નું આ મેમરી સેલની અંદર આપણે વેલ્યુ સ્ટોર કરી છે 10, અને આ મેમરી સેલનું એડ્રેસ છે 1001, અને y ના મેમરી સેલની અંદર વેલ્યુ છે 20, અને આ મેમરી સેલનું એડ્રેસ છે 1002. તો આ આપણે એને ગ્રાફિક્સના સ્વરૂપમાં નિરૂપણ કર્યું. હવે જ્યારે આપણે આ ચેન્જ વેલને કોલ કરશું ત્યારે આપણે આની પહેલા સમજાય પ્રમાણે x ની વેલ્યુ જે છે એ a માં ટ્રાન્સફર થશે. તો અહીંયા a અને b જેને આપણે ફોર્મલ પેરામીટર કહીએ છીએ એના મેમરી એડ્રેસ પણ અલગ હશે, મેમરી સેલ પણ અલગ હશે. તો આ જે a નો મેમરી સેલ છે એની અંદર આપણે વેલ્યુ જે 10 લીધી હતી, 10 પ્લસ 10 કર્યું એટલે હવેની વેલ્યુ થઈ ગઈ 20, અને એવી રીતે b ની અંદર જે શરૂઆતની અંદર
y માંથી વેલ્યુ આવી હતી 20 અને 20 પ્લસ 20 એટલે b ની વેલ્યુ હવે થઈ ગઈ 40. તો અહીંયા a અને b ના મેમરી એડ્રેસ જે છે એ આપણે અહીંયા મેં લીધા છે 1003 અને 1004. તો આવી રીતે તમે જોશો કે જે એક્ચ્યુઅલ પેરામીટર અને ફોર્મલ પેરામીટર આ બંનેના મેમરી સેલ અલગ જ છે. અને આવી વસ્તુ ક્યારે બનશે તો કે કોલ બાય વેલ્યુમાં. કોલ બાય રેફરન્સ જ્યારે સમજશું ત્યારે ફરીવાર આ વસ્તુને આપણે વધારે ક્લિયર કરશું. તો અત્યારે આપણે એટલું સમજવાનું છે કે જ્યારે કોલ બાય વેલ્યુ તરીકે આપણે ફંક્શનને કોલ કરશું ત્યારે એક્ચ્યુઅલ પેરામીટર્સ અને ફોર્મલ પેરામીટર્સ એ બંનેના મેમરી એડ્રેસ અલગ અલગ હશે, બંનેની મેમરી અલગ હશે. આના હિસાબે થશે શું કે જ્યારે તમે અહીંયા ફંક્શનની અંદર a અને b ની અંદર જે વેલ્યુને ચેન્જ કરી એની અસર અહીંયા ઉપર x અને y ને થશે નહીં. અને જ્યારે આપણે રન કરશું ત્યારે આપણે જોશું કે જે આઉટપુટ આવશે એ ચેન્જ વેલ્યુને કોલ કર્યા પહેલા x ની વેલ્યુ 10 અને y ની 20 હતી અને કોલ કરી લીધા પછી પણ x ની વેલ્યુ 10 અને y ની વેલ્યુ 20 જ રહી. જે અહીંયા 20 અને 40 જે આપણે ચેન્જ કર્યા વેલ્યુની અંદર એ ચેન્જ છે એ નીચે ને નીચે જે બીજા વેરિયેબલ a અને b ની અંદર જ રહી ગયા. એની અસર અહીંયા x અને y માં રિફ્લેક્ટ થતી નથી. તો અહીંયા આપણે એક્ઝામ્પલ જોયું કોલ બાય વેલ્યુ માટે. તો હવે ટર્બો સી ના રિયલ એટમોસ્ફિયરમાં પ્રોગ્રામને રન કરીને જોઈ લઈએ. આપણે સમજેલો એ જ પ્રોગ્રામ છે. અહીંયા જસ્ટ આપણે CLR, SCR અને get ch વધારાના ફંક્શન મૂક્યા છે અને જેની ઉપયોગિતા તમે જાણો છો. તો કંટ્રોલ F9 થી આપણે રન કરીએ. તમે જોશો કે બિફોર કોલિંગ ફંક્શન વેલ્યુ ઓફ x is equal to 10 and y is equal to 20 and after calling function by value of x is equal to 10 and value of y is equal to 20. મતલબ કે x અને y ની વેલ્યુમાં કોઈ જ ફેરફાર આ ચેન્જ વેલ્યુ ફંક્શન થી થતો નથી. તો કોલ બાય વેલ્યુ સમજી લીધા પછી હવે સમજશું કોલ બાય રેફરન્સ. તો ફ્રેન્ડ્સ એના માટે આપણે સેમ ફંક્શન લીધું છે ચેન્જ વેલ્યુ. તમે જોઈ શકો છો કે આ એની પ્રોટોટાઇપ છે. એની અંદર આપણે બે પેરામીટર પાસ કર્યા છે પણ આ પેરામીટરની અંદર છે શું તો કે બે પોઇન્ટર વેરિયેબલ છે. મતલબ કે આ ફંક્શનને કોલ કરતી વખતે જ્યારે આપણે પેરામીટરમાં વેલ્યુ આપશું ત્યારે એને કોઈ બે વેરિયેબલના એડ્રેસ આપવાના થશે. તો આ છે એનું બોડી, જે બોડીને આપણે આગળ સમજશું રન કરતી વખતે. હવે ફ્રેન્ડ્સ આખો પ્રોગ્રામ છે જેની અંદર આપણી પ્રોટોટાઇપ, અહીંયા એનું બોડી અને અહીંયા મેઇનની અંદર આ ફંક્શનને કોલ કર્યું છે. આ પ્રોગ્રામને સમજતી વખતે ફરીવાર આપણે જોઈ લઈએ કે ઇન્ટીજર x is equal to 10 લીધું છે, y is equal to 20 લીધું છે અને આપણે x અને y ની વેલ્યુને ફંક્શન કોલ કર્યા પહેલા પ્રિન્ટ કરી છે. તો જેની વેલ્યુ 10 અને 20 હશે એ જ આપણે આઉટપુટમાં આવવી જોઈએ. હવે અહીંયા આપણે એક્ચ્યુઅલ પેરામીટરની અંદર શું આપીએ છીએ તો એક્ચ્યુઅલ પેરામીટરની અંદર આપણે એન્ડ x અને એન્ડ y આવું લખ્યું. તો એન્ડ શું છે? એન્ડ છે એ રેફરન્શિયલ ઓપરેટર છે. તો રેફરન્શિયલ ઓપરેટરથી આપણે x નું એડ્રેસ છે એ આપણે ચેન્જ વેલ્યુને આપશું. એવી રીતે y નું એડ્રેસ એન્ડ દ્વારા એન્ડ y થી y નું એડ્રેસ આપણે ચેન્જ વેલ નામના ફંક્શનને આપશું. અને આ x નું એડ્રેસ સ્ટોર ક્યાં થશે તો એ જે આપણે ફંક્શન બનાવ્યું છે એની અંદર જે આપણે ફોર્મલ પેરામીટર લીધો છે પોઇન્ટર a, આ પોઇન્ટર a ની અંદર એડ્રેસ સ્ટોર થશે. અને આપણે પોઇન્ટર ચેપ્ટર વખતે સમજ્યા જ છીએ કે પોઇન્ટર છે એ કોઈ પણ બીજા વેરિયેબલનું એડ્રેસ સ્ટોર કરી શકે. તો સેમ અહીંયા y નું એડ્રેસ છે આપણે પોઇન્ટર b ની અંદર લીધું છે. હવે આ પ્રોગ્રામનું એક્ઝિક્યુશન કેવી રીતે થાય એને આપણે ગ્રાફિક્સની મદદથી જોઈએ. તો અહીંયા આપણે આ x માટેને મેમરીનો જે સેલ છે અહીંયા લીધો છે અને એનું એડ્રેસ આપણે એસાઇન કર્યું છે 1001, y માટે 1002 અને બેયની વેલ્યુ x ને 10 અને y ને 20 આપણે વેલ્યુ આપી છે. તો આટલું આપણે જે પહેલાના પ્રોગ્રામમાં હતું એવું જ છે, કોલ બાય વેલ્યુમાં હતું એવું જ. હવે આપણે અહીંયા ચેન્જ વેલ ફંક્શનને કોલ કર્યું પણ અહીંયા કોલ કરીએ છીએ એ કોલ બાય રેફરન્સ છે. તો આપણે અહીંયા x અને y ના રેફરન્સ આપશું. રેફરન્સ મતલબ કે એના એડ્રેસ છે એ પેરામીટરમાં એક્ચ્યુઅલ પેરામીટર્સમાં આપશું. અને આ એક્ચ્યુઅલ પેરામીટરમાંથી વેલ્યુ જશે કઈ જગ્યાએ તો કે ફોર્મલ પેરામીટરની અંદર જે પોઇન્ટર વેરિયેબલ લીધા છે પોઇન્ટર a અને પોઇન્ટર b. હવે આપણે પોઇન્ટરને અહીંયા ગ્રાફિક્સમાં એવી રીતે દર્શાવ્યું છે કે આ
એ વેરિયેબલ છે એ પોઇન્ટર છે એટલે એને મેં રાઉન્ડથી દર્શાવ્યો છે અને આ એની અંદર સ્ટોર થાય છે 1001 કે જે 1001 ખરેખર એક્સ વેરિયેબલનું એડ્રેસ છે અને એવી રીતે વાયનું એડ્રેસ 1002 છે આપણે બી ની અંદર સ્ટોર કર્યું છે. તો અહીંયા એ અને બી પોઇન્ટર વેરિયેબલ છે કે જે ખરેખર પોતાની અંદર વેલ્યુ નથી સ્ટોર કરતા પણ કોઈ વેરિયેબલનું એડ્રેસ સ્ટોર કરીને રાખ્યા છે. હવે આપણે પ્રોસેસને સમજશું. તો અહીંયા ચેન્જ વેલ ફંક્શનને જ્યારે આપણે રન કરશું ત્યારે આ લાઈનને સમજીએ. તો આ લાઈન શું કહે છે? તો અહીંયા એસ્ટ્રિક એ પ્લસ 10. તો એસ્ટ્રિક એ નો અહીંયા મતલબ એવો થશે કે અહીંયા એસ્ટ્રિક જે સ્ટાર છે એ ઓપરેટર ડી રેફરન્શિયલ ઓપરેટર તરીકે આપણે સમજશું. તો અહીંયા ડી રેફરન્શિયલ ઓપરેટર સ્ટાર જે છે એ એડ્રેસ ઉપર રહેલી વેલ્યુ એટલે કે એ ની અંદર જે એડ્રેસ છે 1001 એની અંદર વેલ્યુ કઈ છે તો કે 10. તો અહીંયા 10 ને જ રિપ્રેઝેન્ટ કરશે. તો અહીંયા 10 પ્લસ 10 અને 20 એ પણ ક્યાં જશે તો કે સ્ટાર એ મતલબ કે એ ની અંદર જેનું એડ્રેસ પડ્યું છે એ વેરિયેબલમાં એ વેલ્યુને સ્ટોર કરશે. એટલે જે 20 છે એ રિયલમાં સ્ટોર ક્યાં થશે? અહીંયા મતલબ કે x ની અંદર જ સ્ટોર થશે. તો આ 20 મેં અહીંયા લખ્યા છે એ ખરેખર એક્ઝિક્યુશન થઈ જશે જ્યારે ચેન્જ વેલ ફંક્શનનું. ત્યારે અહીંયા જે 10 છે એની જગ્યાએ આ જગ્યા ઉપર જ આ મેમરીમાં જ એમાં 20 આવી જશે અને અહીંયા y ની અંદર આપણે y નું એડ્રેસ છે b માં છે તો સ્ટાર b ની અંદર વેલ્યુ હશે 20 પ્લસ 20 એટલે 40 અને હવે જે આન્સર આવ્યો 40 એ પણ આપણે સ્ટાર b માં આપ્યો છે એટલે સ્ટાર b છે એ કોને આપશે તો કે સ્ટાર b ની અંદર કોનું એડ્રેસ પડ્યું છે 1002 એટલે કે y નું. તો આ 40 વેલ્યુ છે એ ખરેખર કોને મળી જશે? y ને. તો આવી રીતે જ્યારે રન કરશું ત્યારે આઉટપુટની અંદર કેવી રીતે આવશે તો કે શરૂઆતની અંદર જ્યારે આ પ્રિન્ટએફ કરશું ત્યારે x ની કિંમત 10 અને y ની કિંમત 20 આવશે. પણ આફ્ટર એક્ઝિક્યુશન ઓફ ચેન્જ વેલ્યુ ફંક્શન જે પ્રોસેસ અહીંયા ચેન્જ વેલ નામના ફંક્શનમાં થઈ છે એનું સીધું જ રિફ્લેક્શન x અને y માં આવશે અને x અને y ની કિંમત જે છે એ 10 અને 20 હતી એને બદલે x = 20 અને y = 40 તમને બતાવશે. તો આવી રીતે જ્યારે કોલ બાય રેફરન્સનો આપણે યુઝ કરતા હોય ત્યારે ફંક્શનને આર્ગ્યુમેન્ટની અંદર એડ્રેસ આપવાનું વેરિયેબલનું એડ્રેસ આપવાનું છે. કેચ છે એની અંદર પોઇન્ટરમાં થશે અને પોઇન્ટરની અંદર જે પ્રોસેસ કરશું એ પ્રોસેસનો જે આન્સર છે એ ઓરિજિનલ વેરિયેબલમાં એટલે કે જે આપણે એકચ્યુઅલ પેરામીટર પાસ કર્યા છે એ વેરિયેબલમાં જ એની કિંમત સ્ટોર થશે. તો રેફરન્સ કોલ બાય રેફરન્સની અંદર તમે જોશો કે તમે ઇનડાયરેક્ટલી આ જે ફંક્શનની અંદર પ્રોસેસ કરો છો એ પ્રોસેસ છે એ ઓરિજિનલ વેરિયેબલની અંદર જ એટલે કે એકચ્યુઅલ પેરામીટર વાળા વેરિયેબલમાં જ થશે અને એનું આઉટપુટ પણ તે જ વેરિયેબલમાં મળશે. તો ફ્રેન્ડ્સ આપણે કોલ બાય રેફરન્સ જે સમજ્યા એ પ્રોગ્રામને પણ ટર્બો સીના રિયલ એટમોસ્ફિયરની અંદર ચેક કરી લઈએ. તો અહીંયા આ જ પ્રોગ્રામ છે કે જેની અંદર આપણે x અને y ની વેલ્યુ 10 અને 20 આપી છે. અહીંયા ચેન્જ વેલ્યુની અંદર x અને y નું એડ્રેસ પાસ કર્યું છે. અહીંયા પોઇન્ટરની અંદર એડ્રેસ જશે, અહીંયા એની પ્રોસેસ થશે અને આઉટપુટ મળશે. ચેક કરીએ કેવી રીતે. કંટ્રોલ F9. તો આઉટપુટ તમે જોશો એ પ્રમાણે આપણે જે સમજ્યા એ પ્રમાણે જ આવશે. બિફોર કોલિંગ ફંક્શન વેલ્યુ ઓફ x = 10 and y = 20 but after calling function by reference value of x is 20 and y is 40. મતલબ કે જે આપણે ફંક્શન બનાવ્યું છે કોલ બાય રેફરન્સ માટે થઈને ચેન્જ વેલ્યુ તો અહીંયા જે પ્રોસેસ થઈ છે એની સીધી જ અસર x અને y ની વેલ્યુમાં પણ થઈ છે. તો આ ટોપિકના કન્ક્લુઝનમાં આપણે ડેફિનેશન જોઈ લઈએ. ફંક્શન કોલ બાય વેલ્યુ. Here values of actual parameter will be copied to formal parameters and these two different parameters store value in different location. And function call by reference, here both actual and formal parameters refers to same memory location. Therefore, any changes made to the formal parameter will get reflected to actual parameters.
આમ અહીં ફંક્શન કોલ બાય વેલ્યુ વખતે એક્ચ્યુઅલ પેરામીટર્સની કિંમતો ફોર્મલ પેરામીટર્સમાં કોપી થાય છે અને આમ બંને પેરામીટર્સની કિંમત અલગ અલગ મેમરી લોકેશનમાં થાય છે. જ્યારે ફંક્શન કોલ બાય રેફરન્સ વખતે એક્ચ્યુઅલ પેરામીટર્સ અને ફોર્મલ પેરામીટર્સ બંનેનું મેમરી લોકેશન એક જ હોય છે અને તેથી ફોર્મલ પેરામીટર્સની કિંમતમાં જે કંઈ ફેરફાર ફંક્શન દ્વારા થાય છે તેની સીધી જ અસર એક્ચ્યુઅલ પેરામીટર્સમાં થાય છે. ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ ટોપિક સમજાણો હશે. ન સમજાણો હોય તો ફરીને આ જ વિડીયોને જોશો તો તમને આ વસ્તુ વધારે ક્લિયર થશે. થેન્ક યુ વેરી મચ.